हेलो फ्रेंड्स, केम छो बधा। हरिओम, गुड मॉर्निंग दोस्तों। प्रीवियस लेक्चर में आपणे हाइड्रोजन वायु नी बनावट भणेला। आजना लेक्चर में अति महत्वनो प्रश्न आपणे भणीए छीए, हाइड्राइड संयोजनो विषे। टूंकमां अंदर लखो, हाइड्राइड संयोजनो विषे नोंद लखो दोस्तों। सुपर इम्पोर्टेंट कंसेप्ट छे आ चैप्टर नो आ। चलो दोस्तों, हाइड्रोजन आवर्त कोष्टक ना अन्य कोई पण तत्व साथे जोड़ाईने जे संयोजन बनावे तेने हाइड्राइड संयोजनो कहेवाय। हाइड्रोजन परमाणु आवर्त कोष्टक ना अन्य कोई पण तत्व साथे जोड़ाईने जे संयोजन बनावे तेने हाइड्राइड संयोजनों कहे छे। दोस्तों हाइड्रोजन अन्य कोई पण तत्व साथे जोड़ाई जे संयोजन बनावे तेने कहेवाय हाइड्राइड संयोजन। हाइड्राइड संयोजनों ना मुख्यत्वे त्रण विभाग में वहेंचवामां आवेला छे। हाइड्राइड संयोजनों नु वर्गीकरण मुख्यत्वे नीचे प्रमाणे थाय छे। हाइड्राइड संयोजन वर्गीकरण मुख्यत्वे नीचे प्रमाणे थाय। एमा पहेलू आयोनीय हाइड्राइड, बीजू धात्वीय हाइड्राइड અને ત્રીજું દોસ્તો સહસંયોજક હાઇડ્રાઇડ। શોર્ટ એન્ડ સિમ્પલ હાઇડ્રાઇડ સંયોજનોના મુખ્ય પ્રકાર જોવો તો ત્રણ પ્રકાર છે, આયોનીય હાઇડ્રાઇડ, ધાત્વીય હાઇડ્રાઇડ અને સહસંયોજક હાઇડ્રાઇડ। એમાં પહેલો હાઇડ્રાઇડ આપણે ભણીએ છીએ આયોનીય હાઇડ્રાઇડ। આયોનીય हाइड्राइड। चलो दोस्तों, आयोनीय हाइड्राइड कोने कहेवाय? तो सामान्य रीते एस विभागना तत्वो हाइड्रोजन साथे जोड़ाईने आ प्रकारना हाइड्राइड बनावे छे। सामान्य रीते एस विभागना धातु तत्वो हाइड्रोजन साथे संयोजाईने आयोनिय हाइड्राइड बनावे छे। दोस्तों आयोनीय हाइड्राइड ने लवणीय हाइड्राइड अथवा क्षारीय हाइड्राइड अथवा हल्का धातुय हाइड्राइड कहेवाय छे। एस विभागना धातु तत्वोना हाइड्राइड संयोजनों ने आयोनीय अथवा लवणीय अथवा क्षारीय अथवा हल्का धातुय हाइड्राइड कहे छे।
दो शब्द ऊपर बार मुकू छू दोस्तों, आयोनीय लवणीय क्षारीय अथवा आयोनीय लवणीय क्षारीय अथवा अथवा हल्का धातवीय, याद रखो धातवीय नहीं हल्का धातवीय, ओके वाह हल्का धातवीय हाइड्राइड का है। छे एनी प्रॉब्लम, एनी प्रॉब्लम? उदाहरण तरीके दोस्तों, उदाहरण तरीके एल आई एच NaH, KH, RbH, बराबर से आज रीते BeH2 नंबर ऑफ N। दोस्तों याद रख जो बेरिलियम अने मैग्नीशियम आवी रीते पॉलीमेरिक हाइड्राइड बनावे से BeH2 नंबर ऑफ N, MgH2 नंबर ऑफ N आवी रीते। दोस्तों बेरिलियम अने मैग्नेशियम ए बहुलक प्रकार ना बहुलक पॉलीमेरिक पॉलीमेरिक हाइड्राइड बनावे छे, हाइड्राइड बनावे छे। ओके दोस्तों आयोनीय हाइड्राइड ना, आयोनीय हाइड्राइड ना पिगलित द्रावण नु शब्दों पर भार मुकु छू। आयोनीय हाइड्राइड ना पिगलित द्रावण नु विद्युत विभाजन करता पिगलित द्रावण नु विद्युत विभाजन करता विद्युत विभाजन करता एनोड पर डाइहाइड्रोजन वायु मुक्त थाय छे। कारण के दोस्तों एस विभाग ना धातु तत्वों नो ऑक्सीडेशन आंक प्लस हो तो हाइड्रोजन नो -1 हो तो एनोड पर आवी प्रक्रिया था। एनोड विद्युत विभाजन में धन ध्रुव हो बराबर से एनोड पर कौन आवशे तो के एच माइनस ई केवो लिक्विड दो शब्दों पर बार मुकुछ लिक्विड एमाती बने H2 गैस प्लस 2 इलेक्ट्रॉन। आम एनोड ऊपर H2 वायु मळे, याद रखजो लवणीय अथवा आयोनीय अथवा अल्कवा धातवीय अथवा क्षारीय हाइड्राइड नु ना पिघलित द्रावण नु विद्युत विभाजन करवामां आवे तो ते एनोड ऊपर डायहाइड्रोजन वायु मुक्त करे छे। दोस्तों आयोनीय हाइड्राइड नु जलीय तेमज पिघलित द्रावण विद्युत नु वहन करी शके छे। आयोनीय के क्षारीय हाइड्राइड संयोजनों ना जलीय तेमज पिगलित द्रावण विद्युत नु वहन करी शके छे। एनी प्रॉब्लम दोस्तों? सामान्य रीते लिथियम हाइड्राइड अने सोडियम हाइड्राइड प्रबल डक्शन करता देवा के लिथियम एल्युमिनियम हाइड्राइड अने सोडियम बोरोहाइड्राइड नी बनावट मा वपराय छे। सामान्य रीते लिथियम हाइड्राइड अने सोडियम हाइड्राइड नो उपयोग प्रबल रिडक्शन करता जेवा के लिथियम एल्युमिनियम हाइड्राइड ने कहेवाय LiLH4 अने सोडियम बोरोहाइड्राइड NaBH4 नी बनावट मा थाय छे। एटले लिथियम एल्युमिनियम हाइड्राइड ने सोडियम हाइड्राइड नो उपयोग आवा प्रबल रिडक्शन करता नी बनावट मा थाय। फॉर एग्जांपल लिथियम हाइड्राइड लियो तमे एने
AlCl3 અથવા તો Al2Cl6 એલ્યુમિનિયમ ક્લોરાઇડ નો ડાઈમર Al2Cl6 સાથે પ્રક્રિયા કરો તો મળે LiAlH4 પ્લસ શું મળે LiAlH4 મળે, બરાબર છે? પ્રક્રિયાને બેલેન્સ કરો તો અહીંયા એલ્યુમિનિયમ કેટલા છે? 2. અહીંયા કરો 2, બરાબર. Al કેટલા છે? 2. Li કેટલા છે? 2. તો અહીંયા કરો, સોરી, 6 Cl છે તો Cl આ Li આરે દોરાય એટલે બનાવશે LiCl. કેટલા? તો કે 6. તો ટોટલ 6 ને 2 8 Li થયા. 8 Li કરો, H8 H8. આમ થઈ ગયું પૂરું. લિથિયમ હાઇડ્રાઇડ ની એલ્યુમિનિયમ ક્લોરાઇડ સાથેની પ્રક્રિયાથી લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ પ્લસ LiCl મળે છે ઇન પ્રેઝન્સ ઓફ આ પ્રક્રિયા થાય ડ્રાય ઇથરની હાજરીમાં. સેમ વે સોડિયમ હાઇડ્રાઇડ ની પ્રક્રિયા ડાય બોરેન સાથે કરવામાં આવે અને કહેવાય ડાય બોરેન. આ તો લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ, ઇટ ઇઝ અ સ્ટ્રોંગ રિડ્યુસિંગ એજન્ટ. NaBH4 બનાવો તો NH ની B2H6 ડાયબોરેન સાથે પ્રક્રિયા કરો તો મને NaBH4. B અહીંયા 2 છે, અહીંયા કરો 2. Na 2 છે, અહીંયા કરો 2. હાઇડ્રોજન 2 ને 6 8, અહીંયા 8. કામ થઈ ગયું પૂરું. આને કહેવાય સોડિયમ બોરો હાઇડ્રાઇડ. આ બંને લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ અને સોડિયમ બોરો હાઇડ્રાઇડ બંને પ્રબળ રિડક્શન કરતા છે અને આ બે માં પણ પ્રબળ રિડક્શન કરતા છે લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ. લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ બોલો, કઈ પ્રોબ્લેમ? તો આયોનીય અથવા લવણીય અથવા ક્ષારીય હાઇડ્રાઇડ પૂછાય તમારે એટલું લખવાનું. એસ વિભાગના ધાતુ તત્વોના હાઇડ્રાઇડ સંયોજનોને આયોનીય, લવણીય અથવા ક્ષારીય અથવા હલકા ધાતવી હાઇડ્રાઇડ કહેવાય. બેરિલિયમ અને મેગ્નેશિયમ બહુલક એટલે કે પોલિમેરિક હાઇડ્રાઇડ બનાવે. આયોનીય હાઇડ્રાઇડ ના પીગલી દ્રાવણનું વિદ્યુત વિભાજન કરવામાં આવે તો એનોડ ઉપર ડાયહાઇડ્રોજન વાયુ મળે. આયોનીય ક્ષારીય હાઇડ્રાઇડ ના જલીય તેમજ પીગલી દ્રાવણ વિદ્યુત નું વહન કરી શકે. LiH નો ઉપયોગ લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ ની બનાવટમાં થાય અને NH નો ઉપયોગ સોડિયમ બોરો હાઇડ્રાઇડ ની બનાવટમાં થાય છે. ઓકે, ચાલો નેક્સ્ટ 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 દોસ્તો, વાત કરી રહ્યો છું ધાતવીય હાઇડ્રાઇડ ની. કોની? ધાતવીય હાઇડ્રાઇડ. દોસ્તો ધાતવીય હાઇડ્રાઇડ ને બિન તત્વ યુગ્મિતિ હાઇડ્રાઇડ અથવા બિન પ્રમાણ હાઇડ્રાઇડ પણ કહેવાય છે. ધાતવીય હાઇડ્રાઇડ ને આંતર આણ્વીય હાઇડ્રાઇડ અથવા બિન તત્વ યોગ મિતીય હાઇડ્રાઇડ અથવા આંતરાલીય હાઇડ્રાઇડ અથવા બિન પ્રમાણ હાઇડ્રાઇડ કહે છે. જેવી રીતે આયોનીય હાઇડ્રાઇડ ને લવણીય ક્ષારીય અથવા હલકા ધાતવીય હાઇડ્રાઇડ કહેવાય, એવી રીતે ધાતવીય હાઇડ્રાઇડ ને આંતરાણ્વીય હાઇડ્રાઇડ અથવા બિન તત્વ યુગ્મિતિ હાઇડ્રાઇડ અથવા આંતરાલીય હાઇડ્રાઇડ અથવા બિન પ્રમાણ હાઇડ્રાઇડ કહેવાય છે. દોસ્તો ડી અને એફ વિભાગના તત્વોના હાઇડ્રાઇડ ને ધાતવીય હાઇડ્રાઇડ કહે છે. દોસ્તો સમૂહ 7 8 અને 9, સમૂહ 7 8 અને 9 ની ધાતુઓ હાઇડ્રાઇડ બનાવતી નથી. સમૂહ 7 8 અને 9 ની ધાતુઓ
हाइड्राइड बनावती नथी अने समूह छ मा मात्र समूह छ मा मात्र समूह छ मा मात्र क्रोमियम ए सी आर एच हाइड्राइड बनावे छे। બીજો કોઈ હાઇડ્રાઇડ બનાવતો નથી। ડી અને એફ વિભાગના તત્વોમાં સમૂહ 7 8 અને 9 ની ધાતુઓ હાઇડ્રાઇડ બનાવતી નથી। સમૂહ 6 માં માત્ર ક્રોમિયમ જ હાઇડ્રાઇડ બનાવે છે। દોસ્તો ડી અને એફ વિભાગના ધાતુ તત્વોના સ્ફટિકમય બંધારણમાં વચ્ચે જે આંતરાલીય સ્થાન હોય, સમજી લો કે આ આ ધારો કે વેનેડિયમ છે, વેનેડિયમના પરમાણુ હોય આવી રીતે ગોઠવાયેલા, બરાબર છે। આવી રીતે સમજી લો કે વેનેડિયમના પરમાણુ સ્ફટિકમાં ગોઠવાયેલા છે, તો એમની વચ્ચે આ જે ખાલી જગ્યા રહી જાય એને કહેવાય ઇન્ટરસ્ટિશિયલ વોઇડ, આંતરાલીય છિદ્ર, આંતરાલીય સ્થાન અથવા છિદ્ર। એમાં હવે હાઇડ્રોજન ભરાઈ જાય એટલે આ છિદ્ર કવડા છે એના ઉપર હાઇડ્રોજનનું પ્રમાણ આધાર રાખે, બરાબર છે। એટલે આવા હાઇડ્રાઇડ સંયોજનોમાં ધાતુ અને હાઇડ્રોજનનું તત્વ યોગમિતીય પ્રમાણ જળવાતું નથી। આથી તેમને બિન તત્વ યોગમિતિય હાઇડ્રાઇડ, બિન તત્વ યોગમિતિય હાઇડ્રાઇડ કહે છે, હાઇડ્રાઇડ કહે છે। તેમાં હાઇડ્રોજન નું પ્રમાણ નિશ્ચિત નથી હોતું। આવા હાઇડ્રાઇડમાં શું હોય તો કે ધાતુ સ્ફટિકમાં ધાતુ પરમાણુઓની ગોઠવણી વચ્ચે ઉદ્ભવતી ખાલી જગ્યાને આંતરાલીય સ્થાન કહે છે, આંતરાલીય સ્થાન કહે છે, જેમાં હાઇડ્રોજન દાખલ થતો હોવાથી તેને આંતર આણ્વીય હાઇડ્રાઇડ કહે છે। અને એમાં કીધું એમ હાઇડ્રોજન નું પ્રમાણ નિશ્ચિત હોતું નથી, આથી તેને બિન પ્રમાણ હાઇડ્રાઇડ પણ કહેવાય। આવા હાઇડ્રાઇડ ના ઉદાહરણમાં તમે લોકો લખી શકો આવી રીતે ટીઆઈ એચ 1.11 થી 1.22 આવી રીતે, અન્ય ઉદાહરણમાં આવી રીતે લખી શકો વી 1.2 એચ 3.6 આવી રીતે, ટૂંકમાં નક્કી હોય પ્રમાણ કોઈનું ધાતુનું ને હાઇડ્રોજન નું। ઓકે એનબી એચ 1.2 થી 1.7 આવી રીતે, એલ એ એચ 1.2.2.7 નક્કી નહીં, મન ભાવે એવી રીતે બની જાય। ઓકે સમજાય છે, હે સમજાવવું જ જોઈએ। ઓકે સામાન્ય રીતે મેં કીધું એમ ડી અને એફ વિભાગના ધાતુ તત્વોના હાઇડ્રાઇડ છે એને આંતરાણ્વીય અથવા આંતરાલીય અથવા તો બિન તત્વ યોગમિતિ અથવા બિન પ્રમાણ હાઇડ્રાઇડ કહેવાય। આવા હાઇડ્રાઇડ સંયોજનો મોટે ભાગે હાઇડ્રોજીનેશન પ્રક્રિયામાં વપરાય છે એની પ્રોબ્લેમ। ચલો લાસ્ટ
ત્રીજો હાઇડ્રાઇડ એટલે આપણે લોકો લખે છે ખાલી આણ્વીય અથવા સહસંયોજક હાઇડ્રાઇડ, આણ્વીય અથવા એને કહેવાય સહસંયોજક હાઇડ્રાઇડ. દોસ્તો પી વિભાગના તત્વોના હાઇડ્રાઇડ ને આણ્વીય અથવા સહસંયોજક હાઇડ્રાઇડ કહેવાય. તો મસ્ત ક્લાસિફિકેશન કરી નાખ્યું, એસ વિભાગના ને આયોનીય, ડી અને એફ વિભાગના ને ધાતવીય, અને પી વિભાગના તત્વોના હાઇડ્રાઇડ ને કહેવાય આણ્વીય અથવા સહસંયોજક હાઇડ્રાઇડ. પી વિભાગના તત્વોના હાઇડ્રાઇડ ને પી વિભાગના તત્વોના હાઇડ્રાઇડ ને આણ્વીય અથવા સહસંયોજક હાઇડ્રાઇડ કહે છે. હાઇડ્રાઇડ કહે છે, સુપર ઇમ્પોર્ટન્ટ છે દોસ્તો. ગેલિયમ ઇન્ડિયમ અને થેલિયમ હાઇડ્રાઇડ બનાવતા નથી. હાલાકી થેલિયમ નો એક હાઇડ્રાઇડ જાણીતો છે TLH, પણ એ અસ્થાયી હોય એટલે આપણે લેતા નથી. ઓકે, આણ્વીય હાઇડ્રાઇડ નું વર્ગીકરણ દોસ્તો, તેમાં રહેલા ઇલેક્ટ્રોન ની સંખ્યા અને લુઇસ બંધારણના આધારે નીચે પ્રમાણે ત્રણ વિભાગમાં થાય છે. આણ્વીય હાઇડ્રાઇડ માં રહેલા ઇલેક્ટ્રોન અને મારેલા ઇલેક્ટ્રોન ની સંખ્યા અને તેના લુઇસ બંધારણના આધારે તેનું ત્રણ પ્રકારે વર્ગીકરણ થાય છે. આણ્વીય હાઇડ્રાઇડ માં રહેલા ઇલેક્ટ્રોન ની સંખ્યા તેમજ તેમાં લુઇસ બંધારણના આધારે તેનું ત્રણ પ્રકારે વર્ગીકરણ થાય. એક, અપૂર્ણ ઇલેક્ટ્રોન ધરાવતા હાઇડ્રાઇડ, ઇલેક્ટ્રોન ડેફિશિયન્ટ હાઇડ્રાઇડ. ઓકે, સેકન્ડ, પૂરતા ઇલેક્ટ્રોન ધરાવતા હાઇડ્રાઇડ. અને થર્ડ વધુ ઇલેક્ટ્રોન ધરાવતા હાઇડ્રાઇડ. ચલો તો દોસ્તો, એમાં પૂરતા ઇલેક્ટ્રોન ધરાવતા હાઇડ્રાઇડ માં તમે લોકો શું લખશો? પૂરતા ઇલેક્ટ્રોન ધરાવતા હાઇડ્રાઇડ માં અપૂરતા ઇલેક્ટ્રોન ધરાવતા હાઇડ્રાઇડ. દોસ્તો, અણુના મધ્યસ્થ પરમાણુ પાસે અષ્ટક 8 ઇલેક્ટ્રોન કરતા ઓછા ઇલેક્ટ્રોન હોય તો એને અપૂરતા ઇલેક્ટ્રોન ધરાવતા હાઇડ્રાઇડ કહેવાય. આપણે આમાં લેશું સમૂહ 13 ના તત્વોના હાઇડ્રાઇડ કે જેના મધ્યસ્થ પરમાણુ પાસે કુલ ઇલેક્ટ્રોન ની સંખ્યા 8 કરતા ઓછી હોય. ઉદાહરણ તરીકે B2H6 ડાયબોરેન, ઉદાહરણ તરીકે LH3. ઓકે, નેક્સ્ટ, પૂરતા ઇલેક્ટ્રોન ધરાવતા હાઇડ્રાઇડ માં દોસ્તો આપણે લોકો લખશું સમૂહ ચૌદ ના તત્વોના હાઇડ્રાઇડ. જનરલી સમૂહ 14 ના તત્વોની બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન હોય? 4. તો બીજા 4 આરે એક એક ઇલેક્ટ્રોન ની ભાગીદારી કરે એટલે અષ્ટક રચના પૂરી થઈ જાય ને. ઉદાહરણ તરીકે CH4, SiH4,
GEH4 वगैरह वगैरह वगैरह। त्यार बाद वधु पड़ता इलेक्ट्रॉन धरावता हाइड्राइड, वधु इलेक्ट्रॉन धरावता, वधु वधु इलेक्ट्रॉन धरावता हाइड्राइड, वधु इलेक्ट्रॉन धरावता हाइड्राइड। दोस्तों वधु इलेक्ट्रॉन धरावता हाइड्राइड में मध्यस्थ परमाणु पास चार करता वधु इलेक्ट्रॉन हो एवा समूह 15, 16 अने 17 ना तत्वों ना हाइड्राइड समूह। 15, 16 अने 17 ना तत्वों ना हाइड्राइड। उदाहरण तरीके समूह 15 ना तत्वों ना हाइड्राइड में NH3, PH3, SH3, SBH3, BIH3 वगैरह वगैरह वगैरह। ओके त्यार बाद समूह 16 ना तत्वों ना हाइड्राइड में तुमने लोगों ने खबर है H2O, H2S, H2SE, H2TE वगैरह। 17 मा HF, HCl, HBr, HI। एनी प्रॉब्लम? तो दोस्तों आ साथे आपणे लोको हाइड्राइड से ओझोनोनो कॉन्सेप्ट करीए छे पूर्ण। आशा राखू छू के तमने कम्प्लीट खबर पड़ी हशे। ओके हरिओम।